राम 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 हरे हरे। हरे कृष्णा प्रभु जी, दंडवत प्रणाम। હૃદયપૂર્વક નું સ્વાગત છે સર્વનું ઇસ્કોન કુલાઈ મંગળુરુ તરફથી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપः કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકम्. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललितान् श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीन बंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. नवद्वीप धाम मायापुर की जय. सदगुरु देव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने. नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाया नगर ग्राम तारिणे. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने. नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. नमो भगवते वासुदेवाय. ओम ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. जन्माद्यस्य यतोऽन्वयादितरतश्चार्थेषु अभिज्ञः स्वराट्. जन्मान्तस्य अन्वयदितरत चार्तेषु स्वरात्. तेने ब्रह्महृदाय आदिकवये मुह्यन्ति यत् सूरयः. तेने ब्रह्महृदया आदिकवये मुह्यन्ति यत् सूरयः. तेजो वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा. तेजो वारिमृदं यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा. धाम्ना स्वेन सदा निरस्तकुहकम् सत्यं परं धीमहि. सदा निरस्तकुहकं सत्यं परं धीमहि. धर्मः प्रोजितकैतवोऽत्र परमो निर्मत्सराणां सताम्.
धर्म वेद्यं वास्तवमत्र वस्तु शिवतम् तापत्रयोन्मूलनम् श्रीमद्भागवते महामुनिकृते किं वा परैरीश्वरः सद्योरुद्यवरुध्यतेऽत्र कृतिभिः शुश्रूषुभिः तत्क्षणात् निगमकल्पतरोर्गलितं फलं शुकमुखादमृतद्रव संयुतम् करोरगलितं फलं पीबत भागवतं रसमालयम् मुहुरहो रसिकः भुवि भावुकः नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः हृदीयन्तस्थो हि अभद्राणि विधुनोति सुहृत्सताम् नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी श्लोक पूर्ण पुरुषोत्तम परमेश्वर भगवान श्री कृष्णના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે જ આપણા સર્વના જીવનનું એકમાત્ર લક્ષ્ય છે. તે લક્ષ્ય આપણને નિત્ય ભક્ત ભાગવત અને શ્રીમદ ભાગવતની સેવા કરવાથી પ્રાપ્ત થાય છે. બધું જ અભદ્ર અકલ્યાણ અશુભ જ્ઞાન જે છે સ્વાભાવિક રીતે નષ્ટ થાય છે. યસ અમરીશ પ્રભુ આજના જપ યજ્ઞમાં જોડાયેલા ભક્તોના નામ લેશો. हरे कृष्ण प्रभुजी આજના જપ યજ્ઞમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, હીર પટેલ માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, નૈના નડિયાદરા માતાજી, વિનીતા પટેલ માતાજી, નેહલ પંચાલ માતાજી, શોભના વોરા માતાજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, ભોપત મોરોડિયા પ્રભુજી, રમેશ પટેલ પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, કોમલ સ્વાતિ વ્યાસ માતાજી, દર્શના રાજગોર માતાજી, સુરક્ષાબેન પટેલ માતાજી, સુલોચના શુક્લા માતાજી, બાપુશ્રી અમરશ્રીજી, અલ્પા વિક્રમ ગૌર માતાજી, કીર્તિમાન સચિપુત્ર દાસ પ્રભુજી, निर्मला बारोट माताजी, डॉक्टर कृपाली लाड़वा माताजी, जय किशोरी देवी दासी माताजी, उषाबेन माताजी, दर्शना भट्ट माताजी, अनिताबेन गोयल माताजी,
કલાવતી કરુણાદાત્રી દેવીદાસી માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી, ભૂપેન્દ્રભાઈ પટેલ ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, હેમાંગી હરિપ્રદા દેવીદાસી માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, ગીતા સથવારા માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, ડોક્ટર વંદિતા સલાટ માતાજી, નૈનેશ પ્રભુજી, બીએમ વાઘેલા માતાજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, સ્વાતિ કરકર માતાજી, સંજય માંગરોડિયા પ્રભુજી, શરદ વ્યાસ પ્રભુજી, નીતુ જરીવાલા માતાજી, કોકિલા માતાજી, જિજ્ઞાસા ઝાલા માતાજી અને જિગ્નેશ દરબાર પ્રભુજી. ટોટલ 46 હતા પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે અને જપ યજ્ઞમાં જોડાયેલા બધા જ ભક્તોને ખૂબ ખૂબ અભિવાદન છે. So we will continue from where we have left. Sri Dham Mayapur Mahatma. Actually મહાત્મા ખૂબ પાવરફુલ છે. એને સાંભળવા માત્રથી આપણને કૃષ્ણ પ્રેમ, ચૈતન્ય મહાપ્રભુની કૃપા શું છે? કૃષ્ણ પ્રેમ છે, એ કૃપા પ્રાપ્ત થાય છે. So we should all hear it attentively and submissively. Let us hear. મારો અવાજ ક્લિયર આવે છે અમરીશ પ્રભુ? હા પ્રભુજી. હા પ્રભુજી. પ્રભુજી થોડો સ્લો આવે છે. સ્લો આવે છે. ઓકે. તો આપણે જોયું હતું પરમ દિવસે કે નિત્યાનંદ પ્રભુ જે છે તે જીવ ગોસ્વામીને શ્રીધામ માયાપુરની યાત્રાએ લઈ જવાનું શરૂ કરે છે. અને શરૂઆત ક્યાંથી કરે છે? પહેલા ક્યાં લઈ જાય છે? હરે કૃષ્ણ. યોગપીઠ. બરાબર. યોગપીઠમાં એમને પ્રસાદમ કોણ આપે છે? પ્રસાદમ સાચી માતા. સચી માતા. અને પીરસે છે કોણ? ઈશાન ઠાકોર. ઈશાન ઠાકોર. અને બધું મેનેજમેન્ટ કોનું હોય છે? તો કે વંશીવદન પ્રભુ. વંશીવદન નંદ પ્રભુ. વંશીવદન નંદ પ્રભુ એ જે છે બધું મેનેજમેન્ટ કરતા હોય છે. ઇનફેક્ટ ચૈતન્ય મહાપ્રભુના પિતાજી જગન્નાથ મિશ્ર જે ડીટીની આરાધના કરતા હોય છે, જે વિગ્રહની આરાધના કરતા હોય છે, તે વિગ્રહની આરાધના તે જ રીતે ચૈતન્ય મહાપ્રભુ જ્યારે ઘરે હોય છે ત્યારે કરતા હોય છે. અને ઘર છોડીને જાય છે તો એની આરાધના કરવાનું વંશીવદન નંદ પ્રભુને આપીને જાય છે. એટલે જે કન્ટિન્યુટી છે જળવાઈ રહેવા માટે ચૈતન્ય મહાપ્રભુ પણ પ્રયત્ન કરે છે. લાઈક વિગ્રહ હોય ઘરે, તમે પોતે સમજો કે કરી શકો એવી પરિસ્થિતિ ના હોય તો થ્રુ સમબડી એલ્સ, તમારા કુટુંબીજનો, તમારા પડોશી, સગાવાલા, જે કોઈ પણ, રાઈટ, વી હેવ ટુ ગેટ ઇટ ધેર. તો ચૈતન્ય મહાપ્રભુ વંશીવદન નંદ પ્રભુને આપીને જાય છે. હવે નિત્યાનંદ પ્રભુ જે છે એ જીવ ગોસ્વામીને લઈને ત્યાંથી નીકળે છે. ઓકે. ભોજન કર્યા તબે નિત્યાનંદ રાય, સચીદેવી શ્રી ચરણે હૈયા વિદાય. શ્રી નિત્યાનંદ પ્રભુ જે છે એ સચિદ માતાના ચરણ કમલોમાં પ્રણામ કરીને ત્યાંથી વિદાય લે છે. જયવાર કાલે સંગે વંશી કલૈલા, શ્રીજીવ વંશીર પદે પ્રણતિ કરીલા. હવે ત્યાં આગળ તમે જાઓ ધામમાં, તમને કોઈ ભક્ત, ઘણા બધા ભક્ત મળે, બરાબર, તમે ના બી ઓળખતા હો છતાં પણ તમે એને વંદન કરો, રાઈટ. અને ધેન તમને એમની કૃપા પ્રાપ્ત થાય, ધામની કૃપા પ્રાપ્ત થાય, ભગવાનની કૃપા પ્રાપ્ત થાય. જીવ ગોસ્વામીને તો હજી ખબર હતી નહીં કે વંશીવદન નંદ પ્રભુ છે એ કોણ છે, પણ છતાં એમને પ્રણામ કરે છે જીવ ગોસ્વામી મહારાજ. તો એમના પ્રણામ કરીને એમના આશીર્વાદ લે છે. અને એટલે શ્રી નિત્યાનંદ પ્રભુ જે છે એ હવે એમનું એ કોણ છે એ કહે છે કે આ વંશીવદન નંદ પ્રભુ કોણ છે. જીવ પ્રતિબલે પ્રભુ એવમ શિવદન, શ્રી કૃષ્ણેર પ્રિય વંશી જાણે ભક્ત જન.
એટલે કે આ વંશીવદન કોણ છે તને ખબર છે કે એ ભગવાન શ્રી કૃષ્ણના ની વાંસળી છે. અરે વાંસળી પણ જન્મ લે? હા, વાંસળી પણ ભગવાનનું પ્રત્યેક આયુધ અથવા તો પ્રત્યેક વાજિંત્ર જે ભગવાન હેન્ડલ કરે છે તે નિર્જીવ નથી. આપણે અહીંયા આગળ ઘરમાં બધી વસ્તુઓ નિર્જીવ હોય એવી રીતે નહીં. ભગવાનનું બધું જ સજીવ સચેતન ભગવાનના ભક્તો હોય છે. એટલે એ કહે છે કે ભગવાન ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા તો એમની વાંસળી છે વંશીવદન નંદ પ્રભુ તરીકે આવી. એને ઈહાર કૃપાય જીવ હય કૃષ્ણ કૃષ્ણ મહારસ લભે સભે હૈયા સત્રષ્ણ. એમની કૃપાથી જે કહેવાય ને કે મહારાસ લીલામાં પ્રવેશ થઈ શકે છે. પછી યોગપીઠની બહાર નીકળે છે નિત્યાનંદ પ્રભુ અને જીવ ગોસ્વામી. દેખ જીવ એ ગૃહે ચૈતન્ય ઠાકુર આમાં સબા લય લીલા કરીલા પ્રચુર. બહાર નીકળીને પાછા ત્યાં ઉભા રહે છે. દાખલા તરીકે આપણે દર્શન કરવા જઈએ, દર્શન કરીને બહાર આવીએ, ફરીથી પાછા આપણે ધામ જે છે ત્યાં આગળ દર્શન કરીને, ખાસ કરીને આપણે જે મંદિર હોય એની જે ધ્વજા હોય ત્યાં આગળ ઉપર ચક્ર ચિહ્ન હોય તેના દર્શન કરવા જોઈએ. રાઈટ, while we leave the temple, this is very important. એવી જ રીતે જુઓ શ્રી નિત્યાનંદ પ્રભુ અને જીવ ગોસ્વામી બહાર નીકળે છે એટલે ફરીથી નિત્યાનંદ પ્રભુ યોગપીઠનું મહત્વ કહે છે કે હે જીવ ગોસ્વામી સાંભળો કે આ જ ઘરમાં શ્રી ચૈતન્ય મહાપ્રભુએ અનેક લીલાઓ કરી છે. આપણે ગઈકાલે એમાંની અમુક લીલાઓનું પાન કર્યું હતું. we will see many of them when we are there. ઘણા બધા લોકો આવે છે તો ત્યાં આગળ પણ બહુ સરસ પ્રભુ વ્યવસ્થા કરે છે. એ દેખા જગન્નાથ મિશ્રેરા મંદિર વિષ્ણુ પૂજા નિત્ય યથા કરી તેન ધીર. અને અહીંયા આગળ જગન્નાથ મિશ્રનું મંદિર છે કે જેમાં એ ભગવાન વિષ્ણુની આરાધના કરે છે. આપણે ત્યાં જઈશું તો દર્શન કરીશું. એ ગૃહે કરી તેન અતિથિ સેવન તુલસી મંડપ એ કરહ દર્શન. હવે દરેક જગ્યાએ તમે જાઓ ત્યાં આગળ અલગ અલગ તુલસીજી હોય, રાઈટ, કારણ કે ભક્તો એની આરાધના કરતા હોય. તો વી મસ્ટ પે ઓબેસન્સીસ, રાઈટ, કે સવારે તો અમે તુલસી આરતી કરી લીધી, રાઈટ, પણ આ બધી જ જે તુલસી ક્યારા હોય ત્યાં આગળ ભક્તો પોતે આરાધના કરતા હોય એટલે એના દર્શન કરવા એ ખૂબ કૃપા પ્રદાન કરનારું કાર્ય છે. તો જીવ ગોસ્વામીને એમના દર્શન કરવાનું કહે છે શ્રી નિત્યાનંદ પ્રભુ. શ્રી ગૌરાંગ ચંદ્ર ગૃહે ચીલા જત કલા કાલ પિતાર આચાર પાલી તેન ભક્ત પાલ. એ બે સબ વંશી ઠાકુરેર તત્વ ધીને ઈશાને નિર્વાહ કરે પ્રતિદિને દિને. ચૈતન્ય મહાપ્રભુ જ્યારે ઘરે હતા ત્યારે એમને એમના પિતાના જે આ વિગ્રહ હતા એમની આરાધના કરી હતી. હવે ઈશાન ઠાકુર જે છે એ કરે છે કોના ગાઈડન્સમાં? તો કે શ્રી વંશીવદન નંદના ગાઈડન્સમાં આ કામ કરે છે. એ સ્થાને ચીલા એક નિંબ વૃક્ષ વર પ્રભુર પ્રરસ પરસે વૃક્ષ હૈલા અગોચર. જે લીમડાનું ઝાડ છે એની નીચે ભગવાનનો જન્મ થયો હતો અને એનું વર્ણન કરતા કરતા નિત્યાનંદ પ્રભુ જોવે છે. જીવ ગોસ્વામીના આંખોમાં આંસુ આવે છે અને વંશીવદન નંદ પ્રભુના આંખોમાં પણ આંસુ આવે છે. જત કાંદ નિત્યાનંદ કરી આવર્ણન જીવ વંશી દુન્હે તત કરે ના ક્રંદન. અને ભગવાન હજી લીલા સંકેલી નથી. ભગવાન તો હજી પણ જગન્નાથપુરીમાં હતા, છતાંય ભક્તો એટલા બધા આર્દ્ર હોય છે. જેવી રીતે આપણે ભગવદ્ ગીતામાં 4થા અધ્યાયમાં જાણીએ છીએ ને, જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સો અર્જુન. ભગવાનનો જન્મ થયો છે એ જગ્યા, એ વૃક્ષ, એ જોઈને એ જસ્ટ નિત્યાનંદ પ્રભુ કહેતા હોય છે ને, જીવ ગોસ્વામી અને શ્રી વંશીવદન નંદ છે બંને જણા ના આંખોમાં આંસુ. શ્રી નિત્યાનંદ પ્રભુ પોતે પણ ત્યાં આગળ રડવા મળે છે. અને કેટલું અદ્ભુત એમની રિયલાઇઝેશન હશે અને એટલું ડીપ રિયલાઇઝેશન હોય કે અનુભવી શકે ભગવાનનો જન્મ અહીંયા આગળ જ થયો હતો. તો આપણે પ્રાર્થના કરી કે આપણને પણ એવી રિયલાઇઝેશન પ્રાપ્ત થાય ને આપણે પણ જેને કહેવાય કે એ જગ્યાના મહત્વને પ્રોપરલી સમજી શકીએ. હવે શ્રીવાસ આંગણના ત્યાં જાય છે. દેખીતે દેખીતે તથા આઈલા શ્રીવાસ
ચારી જણે ચલે છાડી જગન્નાથ વાસ સતધનુ ઉત્તરે તે શ્રીવાસ આંગન જીવે દેખાયેલા પ્રભુ આનંદિતા મન. એટલી જ વારમાં એ લોકો એવી રીતે દર્શન કરતા હોય છે, એટલી જ વારમાં શ્રીવાસ પંડિત ત્યાં આગળ આવી જાય છે અને એમને લઈને એ શ્રીવાસ આંગન, આંગન એટલે કે આંગણું કે જ્યાં રહેતા હોય છે ત્યાં 200 માઇલ ઉત્તરમાં છે આ જે યોગપીઠની, તો ત્યાં આગળ લઈ જાય છે. અને શ્રીવાસ આંગણ પર પહોંચે છે ને જીવ ગોસ્વામી મહારાજ જે છે એકદમ જેને કહેવાય કે અશાંત થઈ જાય છે. શ્રીવાસ આંગણે જીવા જાય ગદ ગદી સ્મરિયા પ્રભુર લીલા પ્રેમે હુડાહુડી. આઈ થિંક વી રીડ ધીસ. તો જીવ ગોસ્વામી જે છે એ એટલા બધા પ્રેમોન્મત્ત થઈ જાય છે એ જગ્યા ઉપર ભગવાનની લીલાઓને એ જોઈ શકે છે. એટલી એમને કૃપા. એકચ્યુઅલી તમને યાદ હોય તો જયારે નિત્યાનંદ પ્રભુને મળે છે તો નિત્યાનંદ પ્રભુ એમના ચરણ જે છે એ જીવ ગોસ્વામીના મસ્તક પર મૂકે છે અને એમની કૃપાથી એમને જયારે શ્રીનિવાસ આંગણમાં જાય છે એમના ઘરે તો એમને ત્યાં સાક્ષાત લીલા દેખાય છે અને લીલા જોઈને ત્યાં આગળની જે ધૂળ હોય છે એમાં પોતાની જાતને જેને કહેવાય ને કે રગડવા મળે છે, એઝ ઇફ લિટરલી ચૈતન્ય મહાપ્રભુની લીલા ને યાદ કરીને એને જોઈને એટલો બધો એમનામાં ભાવ પ્રેમ આવી જાય છે. શ્રીજીવ ઉઠીવા માત્રે દેખે એક રંગ નાચી છે ગૌરાંગ લય ભક્ત અંતરંગ. અને ત્યાં આગળથી ઉભા થયા અને નાચવા મળ્યા અને એમને જોયું કે શ્રીમાન મહાપ્રભુ જે છે એ ત્યાં આગળ કીર્તન કરતા કરતા નૃત્ય કરી રહ્યા છે. એમના બધા 5 અંતરંગ સાથીદારો છે તેમની સાથે. મહાસંકીર્તન દેખે વલ્લભ નંદન સર્વ ભક્ત નાચ માજે પ્રભુ અપૂર્વ નર્તન. એમને મહાપ્રભુનું નર્તન દેખ્યું અને જીવ ગોસ્વામીના પિતાનું નામ હતું વલ્લભનંદન, શ્રી વલ્લભ. તો એમના પુત્ર એમને નજરો નજર જોયું. આપણે ત્યાં જઈએ તો આપણને તો ના દેખાય અને આપણી આંખો ભૌતિક છે, આપણામાં હજી એટલો કૃષ્ણ પ્રેમ ઉદ્ભવ નથી થયો, પરંતુ જીવ ગોસ્વામીને નજરો નજર દેખાયું કે શ્રી ચૈતન્ય મહાપ્રભુ ત્યાં કીર્તન કરતા કરતા નૃત્ય કરી રહ્યા છે. મેં તમને વાત કરી હતી કે શ્રીવાસ આંગણના ઘરમાં 5-5 ફૂટ ઊંચે સુધી એ હવામાં કીર્તન કરીને નૃત્ય કરતા હતા, બંધ કરી દેતા હતા, બહારના લોકો જોઈ ના શકે. એ જ વસ્તુ જીવ ગોસ્વામી જોઈ શકે છે. ઇવન ત્યાં આગળ ચૈતન્ય મહાપ્રભુ હાજર નથી તો પણ જોઈ શકે છે. એટલે આપણે કલ્પના કરી શકીએ છીએ કે કેટલું બધું અદ્ભુત એમનું રિયલાઇઝેશન હશે. નાચી છે અદ્વૈત પ્રભુ નિત્યાનંદ રાય ગદાધર હરિદાસ નાચે આર ગાય શુક્લાંબર નાચે આર સત સત જણ દેખિયા પ્રેમ તે જીવા હૈલા ચેતન. શ્રી અદ્વૈત આચાર્ય, શ્રી નિત્યાનંદ પ્રભુ બધા નૃત્ય કરતા હતા. શ્રી ગદાધર પંડિત, શ્રી હરિદાસ ઠાકુર પણ નૃત્ય કરતા હતા. શ્રી શુક્લાંબર અને સેંકડો ઘણા બધા ડિવોટીઝ એમને દેખાયા નૃત્ય કરતા કરતા. આ બધું જોઈને જીવ ગોસ્વામી જે છે એ મૂર્છિત થઈ જાય છે. તમને ખ્યાલ છે ચૈતન્ય મહાપ્રભુ ક્યારે મૂર્છિત થયા હતા? જગન્નાથપુરીના દરિયા કિનારે યમુના જાણીને, યમુના છે એવું જાણીને સૌથી પહેલા જગન્નાથ મંદિરમાં જગન્નાથજીના દર્શન કરે છે ત્યારે પુરીમાં આવ્યા પછીની વાત કરું છું ખાસ તો. ત્યારે ત્યાં આગળ જગન્નાથજીના દર્શન કરીને ત્યાં આગળ મૂર્છિત થઈ જાય છે, એઝ ઇફ લાઈક સમાધિસ્થ થઈ જાય છે. એમને સાક્ષાત ભગવાન ભક્તના અવતારમાં હતા એટલે એમને ભગવાન દેખાય છે. એવી જ રીતે અહીંયા આગળ જીવ ગોસ્વામી જે છે એ જોઈ શકે છે ચૈતન્ય મહાપ્રભુને, અદ્વૈત આચાર્યને, નિત્યાનંદ પ્રભુને, ગદાધર પંડિતને, હરિદાસ ઠાકુરને, શુક્લાંબર પંડિતને, બધાને જોઈ શકે છે. ત્યાં હતા નહીં પણ એ જોઈ શકે છે કે બધા નૃત્ય કરી રહ્યા છે. નિત્યાનંદ પ્રભુ બાજુમાં છે પણ એમને લીલામાં દેખાય છે કે અંદર એ નૃત્ય કરી રહ્યા છે. અને આ જોઈને એકદમ એમ કહેવાય કે ભૌતિક દ્રષ્ટિએ બેભાન થઈ ગયા. કેમ થયા આપણે જાણીશું, હે ને? શું કામ એમને? હવે વ્યક્તિ બેભાન ક્યારે થાય? કાં તો એ બહુ જ ખુશમાં હોય તો બેભાન થઈ જાય, રાઈટ? કાં તો બહુ જ દુઃખી હોય તો બેભાન થઈ જાય. એકદમ જેને કહેવાય પેનફુલ સિચ્યુએશન હોય તો બેભાન થઈ જાય. હવે એમને કયું સુખ મળ્યું ને કયું અથવા તો કયું દુઃખ મળ્યું એ આપણે જાણીએ. ચેતન પાયલે આર સે રંગ ના પાય કાંડી જીવ ગોસ્વામી કરે હાય હાય કેન મોરા કીચુ પૂર્વે જન્મ ના હૈલા એ મન કીર્તનાનંદ ભાગ્ય ના ઘટીલા. બહુ જ એમનું
જો ભક્તોનું વિચારવાનું કેવું છે આપણને જાણવા મળે તો આપણને ખબર પડે કે ખરેખર કેટલા મહાન છે અને આપણે કેવું વિચારવું જોઈએ. હે ને? આ જેવી લીલા એમને દેખાય છે નિત્યાનંદ પ્રભુની કૃપાથી. જીવ ગોસ્વામી જે છે એ બેભાન થાય છે ને પછી તરત ભાનમાં આવીને શું કહે છે, અરે રે રે રે, રડવા મળે છે. હે ભગવાન, શું થઈ ગયું? મેં શું કામ જન્મ મોડો લીધો? મેં વહેલા જન્મ શું કામ ના લીધો? મારું એવું ભાગ્ય કેમ નથી કે હું શ્રીમાન મહાપ્રભુના સંકીર્તનના આ જે ગ્રુપ હતું એમનું જે એકદમ અંતરંગ ભક્તોનું જે વૃંદ હતું એમાં મને કેમ સામેલ થવા ના મળ્યું? હા, શું વિચારવાનું છે. એ જોઈ શકે છે લીલાને, એમને એમ થાય છે હું કેમ નથી આ લીલામાં, હું ભગવાનની સાથે કેમ નૃત્યમાં કીર્તનમાં જોડાઈ નથી શક્યો. વી હેવ ટુ ઓલ બી વેરી કેરફુલ. અને જ્યારે આપણે ત્યાં જઈએ આપણે પૂરેપૂરો લાભ કેવી રીતે લઈ શકીએ? ત્યાં જે કંઈ પણ સેવા ચાલતી હોય તેમાં ભાગ લેવો. સંકીર્તન ઇઝ ઓલ્સો એ સેવા, રાઈટ? સો ઇટ્સ અ ગ્રેટ, વી ડુ નોટ અન્ડરસ્ટેન્ડ કે એનું મહત્વ કેટલું બધું છે. અને અહીંયા આગળ જીવ ગોસ્વામી પાસેથી ખબર પડે છે કે એ જોવે છે કે આ કીર્તન ચાલી રહ્યું છે ને પછી એમને લાગે છે હું કેમ નથી, એ મારો જન્મ કેમ મોડો થયો, આવું વિચારે છે. પ્રભુ નિત્યાનંદ કૃપા અસીમા અનંત, સઈ બલે કૃષ્ણ કાલ હૈનું ભાગ્યવંત. એવું નથી વિચારતા કે હું બહુ જ મોટો ભક્ત છું એટલે મને દર્શન થયા. ના, એ શું વિચારે છે? શ્રી નિત્યાનંદ પ્રભુની કૃપાથી મને આ એમની લીલાના, ચૈતન્ય મહાપ્રભુની લીલાના દર્શન થયા છે. ઈચ્છા હૈ માયાપુરે ઠાકી ચિરકાલ, ગુચી બે સંપૂર્ણ રૂપે માયા જંજાલ. હવે જીવ ગોસ્વામી ઈચ્છા કરે છે, બહુ જ મોટી વાત છે સાંભળવાની. મોહનસિંહ વાલસી બારિયા પ્રભુ હંમેશા તમારું અનમ્યુટ થઈ જાય છે, કૃપા કરીને ધ્યાન રાખો. ઓકે, સો જીવ ગોસ્વામી શું ઈચ્છા કરે છે ત્યાં આગળ? એ કહે છે મારી ઈચ્છા છે કે હું આ માયાપુર ધામમાં હંમેશા નિવાસ કરું. ભગવાન ક્યાં છે? પુરીમાં છે, પણ એ ધામ જે છે ભગવાનથી ભિન્ન નથી એવું એમને રિયલાઇઝેશન છે. એટલે એ કહે છે કે મારી એવી ઈચ્છા હૈ માયાપુરે ઠાકી ચિરકાલ. ચિરકાલ એટલે કે શાશ્વત રીતે હું અહીંયા આગળ નિવાસ કરું. અને આ માયા સાથેની મારી જે જંજાળ છે એ ટોટલી રિમૂવ થઈ જશે. એમને ખાતરી છે, ધામનું મહત્વ એમને ખબર છે કે માયાની જે જંજાળ છે એ ધામના પ્રભાવથી, ધામની કૃપાથી એ નષ્ટ થઈ શકે છે. દાસેર વાસના હૈતે પ્રભુ આજ્ઞા બળ, માયાપુર છાડીતે અંતર ધડફડ. બહુ સરસ કહે છે, આ પણ બહુ મહત્વનું છે કે મારી તો ઈચ્છા છે હું ચિરકાળ સુધી મારા માયાપુરમાં નિવાસ કરું. માયાપુરને છોડવાનો વિચાર માત્ર જે છે એ મારા હૃદયને ચીરી નાખે છે. જીવ ગોસ્વામી મહારાજ આવું વિચારે છે. માયાપુરને છોડવાની વિચાર માત્રથી એમનું હૃદય જે છે એમાં જબરજસ્ત દુઃખની લાગણી અનુભવે છે. અને છતાં એ શું કહે છે? ના, માસ્ટર્સ ઓર્ડર એટલે કે ભગવાનનો, ગુરુનો જે આદેશ જે છે એ વધારે શક્તિશાળી છે. સેવકની ઈચ્છા કરતા ગુરુનો આદેશ વધારે શક્તિશાળી છે. વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે બધા એવું વિચારીએ કે આમ થવું જોઈએ, તેમ થવું જોઈએ. નહીં, ગુરુએ જે આજ્ઞા આપી છે તે આજ્ઞા કરવી જોઈએ. આપણને જે કંઈ પણ સમજો કે 4 નિયમોનું પાલન કરવાની આજ્ઞા આપી છે, આપણને મિનિમમ 16 માળા કરવાની આજ્ઞા આપી છે, આપણને કૃષ્ણ કોન્શિયસનેસને બને તેટલું ફેલાવવા માટે તન મન ધનથી પ્રયત્ન કરવાની આજ્ઞા આપી છે. તો વી શુડ ડુ ધેટ, રાઈટ? રાધર દેન આપણે એમ વિચારીએ કે મને તો આ સેવા ગમે છે, અથવા તો મને આવું કરવું ગમે, મને તેવું કરવું ગમે. નો. અને ગુરુએ શું આપ્યું છે? ગીતા, ભાગવતમ, ચૈતન્ય ચરિતામૃતનું વાંચન, યાત્રા સ્થળોમાં ભક્તો સાથે જવું. ધીસ ઇઝ વોટ ગુરુ હેઝ ઓર્ડર્ડ અને વી શુડ ડુ ધેટ, રાઈટ? ગઈકાલે જ પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુજીનો મેસેજ હતો. મેં જે લોકો દીક્ષા અને શેલ્ટર ને એ લેવા માંગે છે એમના ગ્રુપમાં મેં ગઈકાલે મૂક્યો હતો કે એકચ્યુઅલી ઇટ વોઝ અ મેસેજ ગુજરાતી શેલ્ટર ગ્રુપમાં મૂક્યો હતો કે હિઝ ગ્રેસ નામાનિષ્ઠા પ્રભુ જે છે એ બીજો એક માસ ઇનિશિએશન પ્રોગ્રામ નજીકના ભવિષ્યમાં કરવા માંગે છે. એમની ઈચ્છા છે. અને માસ ઇનિશિએશન એટલે સિમિલરલી અત્યારે દાખલા તરીકે 80 જણા હતા. સિમિલર અથવા તો એનાથી પણ વધારે લોકોને ગુરુ મહારાજનું શરણું પ્રાપ્ત થાય, દીક્ષા પ્રાપ્ત થાય નજીકના ભવિષ્યમાં. નોટ ફાર.
હી ઇઝ પ્લાનિંગ. તો એમને કીધું કે ભાઈ તમે એવા ડિવોટીસને સાથે ચર્ચા કરો, સેશન કરો, જેમને એસ્પાયરિંગ હોય, શેલ્ટર લેવા માંગતા હોય, ઇનિશિએશન લેવા માંગતા હોય, એમને ફોર્મ કેવી રીતે ભરવું, એમના મોક ઇન્ટરવ્યુ લેવાના, દીક્ષાના નિયમો શું શું છે, એની પાલન શું શું જરૂરી છે, એ બધું જ. રાઈટ. સો ઇમ્પોર્ટન્ટ ઇઝ વોટ, કે ગુરુની ઈચ્છા અને ગુરુનો આદેશ. રાઈટ. શ્રીલા પ્રભુપાદ જ્યારે વૃંદાવનમાં હોય છે અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજનો વ્યાસ પૂજાનો દિવસ હોય છે, હા મે બી વ્યાસ પૂજા, તો એ દિવસે એમને ખૂબ રડવું આવે છે અને કે ભાઈ મારા ગુરુએ આટલું જબરજસ્ત ગૌડી મઠની સ્થાપના કરી અને એમના ગયા પછી એમના જે શિષ્યો હતા એ બધા અંદર માહે ઝઘડીને કોર્ટમાં લિટિગેશન કર્યું અને બધા જ વેચાઈ ગયા. 64 ગૌડી મઠોની સ્થાપના હતી પણ બધા તીતર ફીતર થઈ ગયા. અને કે એમનું જે આટલું જબરજસ્ત મુવમેન્ટ હતી એ જ્યારે હતા ત્યારે એવું હતું કે એટલા બધા નવયુવાનો જોડાતા હતા. આપણે વાત થઈ હતી એમની પાસે 10,000થી વધારે નવયુવાનો હતા. અને ઇવન સુભાષચંદ્ર બોઝ એમની પાસે માગવા ગયા હતા કે મને સેના બનાવવા માટે નવયુવાનો આપો. તો એટલા પાવરફુલ હતા એ. તો કે એટલા બધા લોકો પ્રીચિંગ કરતા હતા અને હવે પ્રીચિંગના નામે મીંડું થઈ ગયું. એ હતા ત્યારે તો કે કેટલા ડેલી નાદિયા પ્રકાશનના નામે ડેલી ન્યૂઝપેપર. ન્યૂઝપેપર એટલે ન્યૂઝ નહીં, ભગવાનના વિશેની ચર્ચા ડેલી. પ્રિન્ટિંગ પ્રેસ 24 કલાક ચાલતા, 24 કલાક, 1 સેકન્ડ બંધ ના રહે. ડેલી, વીકલી, ફોર્ટનાઇટલી, મંથલી, એન્યુઅલી એટલા બધા મેગેઝિન્સ, એટલી બધી બુક્સ, કેટલું બધું પ્રિન્ટિંગ થતું હોય. એટલું બધું થતું હતું અને કે હવે બધું શૂન્ય થઈ ગયું. એ ખૂબ જ દુઃખી હતા. પણ તુરંત એમને હૃદયમાં આશાનો સંચાર થાય છે. પણ ગુરુ મહારાજ મારી સાથે હજી પણ છે. કેવી રીતે? તો કે એમના ઇન્સ્ટ્રક્શન્સથી, એમની સૂચનાઓથી. મારાથી બિલકુલ અલગ નથી પડ્યા. અને ભલે બધું જ એમ લાગે છિન્ન ભિન્ન થઈ ગયું, પણ છતાંય અમે લોકો હજી પ્રચાર કરી શકીએ છીએ. હે, એમની જે ઈચ્છા છે કે કૃષ્ણ કોન્શિયસનેસ બધાને મળે, એ અમે કરી શકીએ છીએ અને અમે કરશું. એવું પ્રભુપાદ, એ વખતે તો પ્રભુપાદ એવું માને કે ભાઈ મારી તો શું થાય, એમ વૃંદાવનમાં બેઠેલા આટલા ટાઈમથી મહેનત કરતા હતા, કશું થાય નહીં. પણ કે હું એક નાનકડો પાયદલનો સૈનિક અને પેલા મોટા સેનાપતિ રાજાધિરાજ સેનાપતિ તો છે નહીં, હવે હું એકલું શું લડી શકું, પણ છતાંય મને એમની ઉપસ્થિતિનો અનુભવ થાય છે અને હું કરી શકીશ. લાઈક ધેટ. એટલે ગુરુનો આશ્રય લેવો એ એટલો મોટો મહત્વનો છે. રાઈટ. અહીંયા આગળ જીવ ગોસ્વામી સમજે છે ગુરુનો આદેશ એ વધારે શક્તિશાળી છે મારી ઈચ્છા કરતા. સો આપણે બધાએ બહુ જ ઇમ્પોર્ટન્ટલી ગુરુનો આદેશ જે છે એ લેવા માટે પ્રયત્ન કરવો જોઈએ. એમનો શેલ્ટર, આશ્રય લેવો, એમની પાસેથી ઇનિશિએશન એટલે કે દીક્ષા લેવી, એમના ઓર્ડરથી કરવી. જપ કરીએ એમના ઓર્ડરથી કરીએ, 4 નિયમો પાલન કરવાનો પ્રયત્ન કરીએ એમના ઓર્ડરથી કરીએ. રાઈટ. બાય ધેટ વી શુડ ડુ. એનીવે, નાઉ દે આર કમિંગ ટુ શ્રી અદ્વૈત ભવન. બહુ નજીક છે યોગપીઠથી 200 મીટર જેવું. શ્રીવાસ આંગણથી થોડુંક જ દૂર, મે બી 20 મીટર દૂર શ્રી અદ્વૈત ભવન છે. આ બધી જ જગ્યા છે ને બહુ જ દિવ્ય છે, જબરજસ્ત દિવ્ય જગ્યા છે. એટલે તમને એક પછી એક દર્શન કરાવે. આપણને લાગે દર્શન કરીને નીકળી ગયા, થોડું ઘણું કીર્તન કર્યું, સાંભળ્યું, પણ ઇટ ઇઝ સો પાવરફુલ પ્લેસ કે આપણે એકદમ જેને કહેવાય ને કે એની સેવા કરવાનો પૂરેપૂરો ભાવ રાખવો જોઈએ જ્યારે આપણે ત્યાં જઈએ ત્યારે. શ્રીવાસ આંગણની ઘટના મેં કીધી હતી, એમનો મૃત્યુ પામ્યો હતો અને આ બાજુ ચૈતન્ય મહાપ્રભુ નૃત્ય કરતા હતા, કીર્તન કરતા હતા અને કહેતા નથી એમને. અને પછી છેક બીજા કે ત્રીજા દિવસે જ્યારે બહાર આવે છે ત્યારે ખબર પડે છે ચૈતન્ય મહાપ્રભુ ખૂબ ખુશ થઈ જાય છે કે મારો ભક્ત કેવો છે. પછી એ મૃત પુત્ર પાસે જાય છે, એના ઉપર માથા ઉપર હાથ ફેરવે છે અને આત્મા પાછો આવે છે. પાછો આવીને એ ચૈતન્ય મહાપ્રભુને પ્રણામ કરે છે અને કહે છે કે મારા તો અનેક જન્મો થઈ ગયા છે અને બધા જ જન્મોમાં હું ફરીને માયાના બંધનમાં બંધાતો હતો, પણ આ જન્મ જે છે મારો સફળ થઈ ગયો, કારણ કે મૃત્યુ વખતે મેં સાક્ષાત શ્રી કૃષ્ણ એવા ચૈતન્ય મહાપ્રભુના દર્શન કર્યા અને હું સફળ થઈ ગયું મારું જન્મ. અને હવે મને જે આદેશ છે એ પ્રમાણે મારે જવું પડશે પાછા, પણ હું ખૂબ જેને કહેવાય કે મારી જાતને ભાગ્યવાન સમજુ છું કે આવા માતા પિતાના ઘરે મને જન્મ મળ્યો હતો, જેના કારણે મને ચૈતન્ય મહાપ્રભુના દર્શન થયા એમ કહે છે. અને એ રીતે બધા જ સંતુષ્ટ થાય છે. પછી એ પાછો ફરીથી ત્યાંથી વિદાય થઈ જાય છે, મતલબ કે મૃત્યુ પામી જાય છે. અને બધા જે છે કુટુંબીજનોને ખૂબ સાંત્વન થાય છે. ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે હું અને નિત્યાનંદ પ્રભુ જે છે એ શ્રીવાસ જે છે એમના પુત્ર છીએ, અમે 2 પુત્ર જ છીએ એના કે, બરાબર. એટલે તમારે એવું રાખવું જોઈએ નહીં. અને ચૈતન્ય મહાપ્રભુ પોતે
ખાસ એમને આશીર્વાદ આપે છે. ઇનફેક્ટ થોડાક સમય પછી તુરંત એવું થાય છે કે ચૈતન્ય મહાપ્રભુ જે છે એ સભાન અવસ્થામાં ભાવમાં હોય ને તો ઘણી વાર શ્રીવાસ ઠાકુરના ઘરે જે વિષ્ણુ ભગવાનનું સિંહાસન હોય એની પર બેસતા, પણ એકદમ જેને કહેવાય કે બિલકુલ ભાવમાં હોયા વગર પોતે જ જે છે એ ત્યાં આગળ બેસી જાય છે એ વિષ્ણુજીના સિંહાસન પર. અને એ વખતે એને એ લીલાને 21 કલાક ચાલે છે. મહાપ્રકાશ લીલા કહે છે એને, મહાપ્રકાશ લીલા. અને ત્યાં આગળ બધા જ જે છે એમને પોતપોતાના ભગવાનના એમાં દર્શન થાય છે, જે સ્વરૂપે ભજે છે. દાખલા તરીકે એક મુરારી ગુપ્ત કરીને ભક્ત હતા, ચૈતન્ય મહાપ્રભુના પાર્ષદોમાંના જ. અને મુરારી ગુપ્ત જે છે એ એમનો ભાવ જે છે ને એ રામ ભગવાનના ભક્ત હતા. એટલે એમને બહુ જ એમને રામ પ્રત્યે ખૂબ પ્રીતિ. ચૈતન્ય મહાપ્રભુ અને બધા ભક્તો જે છે એ કીર્તન કરે અથવા તો શ્રી કૃષ્ણજીનું મહાત્મા કરે તો એક ના હું તો કે રામનો ભક્ત છું. એટલે ખૂબ મોટા ભક્ત હતા. તો એમને એમાં રામના પણ દર્શન થાય છે. અને ચૈતન્ય મહાપ્રભુ એમને કહે છે કે મુરારી ગુપ્તને કે યુ આર ઇન્કાર્નેશન ઓફ હનુમાન, હનુમાનજીના અવતાર છો તમે, રાઈટ. એવી રીતે પ્રત્યેક ભક્ત ત્યાં આવે છે. હરિદાસ ઠાકુર આવે છે. હરિદાસ ઠાકુરને કહે છે કે તમને ખ્યાલ છે કે તમને જ્યારે નવદ્વીપના બજારોમાં ચાપકા મારવામાં આવતા હતા ત્યારે તમારી ઉપર હું પડી ગયો હતો, એટલે તમને કશું વાગતું નહોતું. તમારા બધા ચાપકાના ઘા મેં ઝીલી લીધા હતા. એવી રીતે પેલા કોલાવેચા શ્રીધરને બોલાવે છે કે એમને બોલાવો. 21 કલાક સુધી સપ્ત પ્રહર લીલા કહે છે અને 7 પ્રહર સુધી આ લીલા ચાલી હતી. કોલાવેચા શ્રીધર તો જંગલમાં રહેતા હોય છે, કોઈને ખબર બી નહીં કે આ ભક્ત છે. તો એમને શોધવામાં તો બહુ વાર લાગે છે. એમને બોલાવે છે. કોલાવેચા શ્રીધર ત્યાં આગળ આવીને પગે લાગે છે તો એમને સીધા જ ચૈતન્ય મહાપ્રભુની અંદર ષડભુજ દર્શન થાય છે. ષડભુજ દર્શન એટલે કે ચૈતન્ય મહાપ્રભુ પોતે, એમના 2 હાથ, કૃષ્ણ ભગવાન એમના 2 હાથ, રામ ભગવાન ધનુષ્ય અને તીર સાથે એમના 2 હાથ, આખા ષડભુજ દર્શન થાય છે. અને પછી કૃષ્ણના દર્શન અને પછી ચૈતન્ય મહાપ્રભુ. ફાઇનલી કોલાવેચા શ્રીધર તો સામાન્ય પેલા જેને કહેવાય ને કે શાકભાજી વેચવા વાળા, એટલે એ તો ગદગદ થઈ જાય છે. તો ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે હું તમારી ભક્તિથી ખૂબ પ્રસન્ન છું. એકચ્યુઅલી એવું હતું કે જ્યારે નાના હતા, ઇનફેક્ટ ચૈતન્ય મહાપ્રભુ જ્યારે ત્યાં રહેતા હતા ત્યારે એક બધા એમને નિમાઈ તરીકે જ ઓળખે કે આ ગામનો છોકરો છે એમ, એવી રીતે. તો એ રોજે એમની પાસેથી પેલા કેળાના પાંદડા ને લેવા જાય તો રોજ જે રકઝક કરે એમની જોડે, ભાવતાલ કરાવે. અને છેવટે ચૈતન્ય મહાપ્રભુ ઓછા પૈસા આપીને 2 પાંદડા વધારે લઈને જતા રહે. અને કોલાવેચા શ્રીધર બહારથી ગુસ્સો બતાવે પણ અંદરથી બહુ આનંદ થાય, એમને બહુ આનંદ થાય. એટલે ચૈતન્ય મહાપ્રભુ ખૂબ ખુશ થઈ ગયેલા. અને એ ગંગાજીના ભક્ત હતા. એટલે એમની આય બહુ ઓછી હતી તો આ જે છે ગંગાજીની સેવામાં વાપરતા. એમને ત્યાં આગળ સાક્ષાત ગંગાજી, નારદજી, સુખદેવજી, બ્રહ્માજી, ઇન્દ્ર, શિવજી બધા જ જે છે ચૈતન્ય મહાપ્રભુની આરાધના કરતા દેખાયા. અને ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે તમારે જે માગવું હોય એ માગો, જે જોઈએ એ માગો, હું તમને અષ્ટસિદ્ધિ આપી દઉં. એક પછી એક કરીને બધી અષ્ટસિદ્ધિઓ ભગવાન ગણાવે છે. અણીમાં, લતીમાં, મહિમા બધી. કોલાવેચા શ્રીધર કહે છે ના મારે નથી જોઈતી. તો કે હું તમને જન્મ મૃત્યુથી મુક્તિ આપી દઉં. તો કે ના એ પણ નથી જોઈતું. તો કે હવે તમારે શું જોઈએ છે? તો કે મારે તો એ નિમાઈ મારી જોડે એની રકઝક કરતો હોય. શાંતિ રાખો ને, મૂકો ઠરવા તો દો કે થોડું મોઢામાં. કૃષ્ણ કૃષ્ણ. તો કે મારે એ જ લીલામાં ભાગ લેવો છે. અને એટલા માટે જ્યાં જ્યાં નિમાઈ પંડિત જાય ત્યાં ત્યાં મારે એમની લીલામાં સેવા કરવાનો મોકો મળે એવા આશીર્વાદ જોઈએ. ચૈતન્ય મહાપ્રભુ ખૂબ ખુશ થઈ જાય છે અને એમને કહે છે કે હું તને મોટામાં મોટું વરદાન આપું છું, પ્યોર ડિવોશનલ સર્વિસ, શુદ્ધ ભક્તિમય સેવાનું વરદાન આપું છું. શાશ્વત રીતે તું મારી સેવામાં લિપ્ત રહીશ. એ સિવાય બીજા પણ અનેક ભક્તો હોય છે. આઈ થિંક ગંગાદાસ કે કોઈ ભક્તો હોય છે. તો એમને પણ કહે છે કે જ્યારે રાજાના સૈનિકો તમારી પાછળ પડ્યા હતા અને તમને કોઈ મળતું નહોતું, નદી કિનારે આવ્યા અને પાછળ સૈનિકો આવતા હતા, તમને એમ થયું કે હવે કોઈ હોડી પણ નથી નદી પાર કરવા માટે, થોડી વારમાં સૈનિકો આવી જશે તો અમારું કુટુંબને મારી નાખશે, એના કરતાં અમે જ નદીમાં ઝંપલાવીને મૃત્યુ પામીએ, સ્યુસાઇડ કરી લઈએ. ત્યારે કે નાવિક બનીને હું જ આવ્યો હતો અને મેં જ તમને નદી પાર કરાવી હતી. ચૈતન્ય મહાપ્રભુ કહે છે એમને. આવી રીતે પ્રત્યેક ભક્ત, એવરી ડિવોટી હી ઇઝ ટેલિંગ કેવી રીતે તમારા જીવનમાં મેં
તમને બચાવ્યા છે ને હજી આગળ પણ હું તમને સાથે લઈ જઈશ. ચૈતન્ય મહાપ્રભુ બહુ ઉદાર છે ને, સો હી ટેલ્સ લાઈક ધેટ. અને આ બધી જ લીલાઓ જે છે શ્રીવાસ આંગણમાં થાય છે, એટલે આપણે એ પણ જોઈશું વેન વી વિલ બી ધેર. હવે અદ્વૈત ઠાકુરના પાસે આવે છે. તથા હૈતે નિત્યાનંદ જીવે લાય જાય, દસ ધનુ ઉત્તરે તે અદ્વૈત ગૃહ પાય. 20 મીટર દૂર જે છે એ અદ્વૈત ભવન છે શ્રીવાસ આંગણથી. પ્રભુ બલે દેખ જીવ સીતાનાથ લય, હેઠા વૈષ્ણવેર ગોષ્ઠી સદાય મિલય. જીવ ગોસ્વામીને કહે છે કે તમે જુઓ આ શ્રી અદ્વૈત જે છે એમનું ઘર જેમ તમે જુઓ. સીતાનાથ, એમની પત્નીનું નામ સીતા હતું, એટલે સીતાના નાથ, અને આલય એટલે કે એમનું ઘર. અહીંયા આગળ બધા જ વૈષ્ણવ ભગવાનના ભક્તો હંમેશા ભેગા થાય છે. હેઠા સીતાનાથ કૈલા કૃષ્ણેર પૂજન, હુંકારે આનીલા મોરા શ્રી ગૌરાંગ ધન. સીતાનાથ જે છે અદ્વૈતાચાર્ય, એ અહીંયા આગળ ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરતા હતા, અને એમને જોરથી ભગવાનને પુકાર્યા, અને એના કારણે મારા ધન અથવા તો મારું જે અંતરંગ જેને કહેવાય ને કે મારી સૌથી મોટી મૂડી એવા શ્રી ગૌરાંગ મહાપ્રભુ આ ધરાતલ પર પધાર્યા. હરે કૃષ્ણ, પ્લીઝ ટેક કેર. સો ધેન હવે ત્યાંથી ગદાધર ભવનમાં આવે છે. we'll go as per the sequence. નહીં તો there are so many pastimes at Advait Acharya also, but we'll discuss subsequently. તથા ગદા ગદી દિયા ચલે ચારી જણ, પંચધનુ પૂર્વે ગદા ધરેર ભવન. જે ત્યાં આગળથી લગભગ એમ કહી શકાય 10 મીટર દૂર અદ્વૈત ભવન છે. આપણે બધા જઈશું ને ત્યાં આ જ સિક્વન્સમાં જઈશું. અદ્વૈત ભવનના દર્શન કરવા જાય છે, ત્યાં અદ્વૈત ભવનથી ગદાધર ભવનના દર્શન કરવા જાય છે, ત્યાં ગદાધર પંડિત રહેતા હોય છે. તથા હૈતે દેખાઈલા નિત્યાનંદ રાય, સર્વપારી સદગૃહ યથાય તથાય. શ્રી નિત્યાનંદ પ્રભુ જે છે એ શ્રી જીવ ગોસ્વામીને મહાપ્રભુના બીજા ભક્તોનું જે ઘર છે અથવા તો જે આવાસ છે, એકચ્યુઅલી ભક્તોના ઘર એ સાક્ષાત ભગવાનની ઉપસ્થિતિ વાળા હોય છે, એટલે એના દર્શન કરવા બહુ મહત્વના છે. આપણને લાગે કે આ કેમ અહીંયાથી અહીંયા લઈ જાય છે, because these all places are the places where Krishna himself permanently resides. બ્રાહ્મણ મંડલી ગૃહ કરી આ દર્શન, તબે ચલે ગંગા તીરે હર્ષે ચારી જણ. ચરે જણા જે છે ગંગાજીના કિનારે કિનારે આગળ વધવા મળ્યા, અને ત્યાં આગળ ક્ષેત્રપાલ વૃદ્ધ શિવ આવે છે. આપણે જોઈશું આ માયાપુર સીમા સે વૃદ્ધ શિવાલય, જાહ્નવીરા તાતે દેખે જીવ મહાશય. જાહ્નવી એટલે કે ગંગાજીના કિનારે વૃદ્ધ શિવાનું મંદિર છે, એ ત્યાં આગળ શ્રી જીવ ગોસ્વામી જોવે છે. પ્રભુ બોલે માયાપુરે ઈની ક્ષેત્રપાલ, પ્રૌઢ માયા શક્તિ અધિષ્ઠાન નિત્યાકાલ. જેટલા બી ધામ છે ને, ઇન્ક્લુડિંગ વૃંદાવન, મથુરા, બધા જ ધામમાં, અને માયાપુર, હવે બધા જ ધામમાં જે છે ક્ષેત્રપાલ તરીકે એટલે કે એ એરિયાના રક્ષક તરીકે શિવજી વિરાજમાન છે. એટલે અહીંયા આગળ જે શિવ છે એમનું વૃદ્ધ શિવ વાક્ય છે, એ માયાપુર ધામના ક્ષેત્રપાલ છે. અને નિત્યાનંદ પ્રભુ એ આગાહી કરે છે. પ્રભુ જબે અપ્રાકૃત હઈ બેટા ખન, તાનહાર ઈચ્છાએ ગંગા હઈ બે વૃદ્ધન. માયાપુર પ્રાય ગંગા આચ્છાદી બે જલે, 7 વર્ષ રાખી પુનઃ છાડી બેન જ ભલે. એટલે મહાપ્રભુ જયારે વિદાય લઈ લેશે આ જગતમાંથી, ત્યારે એવું કહે છે કે ગંગાજી જે છે એ એમનો પ્રવાહ જે છે વધારશે, અને આખું માયાપુર ધામ જે છે એને ડૂબાડી દેશે અથવા કવર કરી લેશે, અને સેંકડો વર્ષો પછી ફરીથી માયાપુર ધામ જે છે પ્રગટ થશે. નિત્યાનંદ પ્રભુ એ વખતે જ આગાહી કરી દીધી હતી. બોલો, સ્થાન માત્ર જાગી બે ગૃહ ના રહી બે, વાસહી ના હૈ કત કાલ સ્થિત હબે. અને માયાપુરનું એક પણ ઘર જે છે એ ત્યારે રહેશે નહીં. બહુ ક્લિયરલી નિત્યાનંદ પ્રભુ આગાહી કરે છે. પુનઃ પ્રભુ ઈચ્છા હલે બલવાન, હબે માયાપુર એ રૂપે વાસસ્થાન. એટલે જયારે શ્રીમાન મહાપ્રભુની ઈચ્છા બહુ જ થશે, ત્યારે જ આ માયાપુર ધામ જે છે ફરીથી બહાર આવશે નદીમાંથી. એ સબ ઘાટ ગંગા તીરે પુનઃ હબે, પ્રભુર મંદિર કરી બેન ભક્ત સબે. એ આગાહી કરે છે. અત્યારે જે TOVP છે ને, એની આગાહી નિત્યાનંદ પ્રભુ 550 વર્ષ પહેલા જીવ ગોસ્વામીને કરે છે કે આ બધા જ ઘાટ જે છે ફરીથી બહાર આવશે, ગંગાજી જે છે માયાપુરને પ્રગટ કરશે, અને બધા ભક્તો ભેગા થઈને મોટામાં મોટું દુનિયાનું મંદિર જે છે એ બનાવશે.
હરિ બોલ. અદ્ભુત મંદિર એક હૈ બે પ્રકાશ, ગૌરાંગેર નિત્ય સેવા હૈ બે વિકાસ. એક અદ્ભુત મંદિર બનશે ને ત્યાં આગળ શ્રી ગૌરાંગ મહાપ્રભુની આરાધના થશે. તમે ત્યાં આગળ જાઓ અને જે ચૈતન્ય મહાપ્રભુ, નિત્યાનંદ પ્રભુ, અદ્વૈત આચાર્ય, ગદાધર પંડિત, શિવાસ આચાર્યના જે પ્રતિમા છે, જે એમના વિગ્રહ છે, તમને એમ લાગે સાક્ષાત એટલા મોટા છે, આપણે ઉભા રહીએ ને તો આપણે એમના ઘૂંટણે પણ ના આવીએ. એટલા વિશાળ, એટલા અદ્ભુત પંચતત્વના દર્શન છે. આમ મીન્સ પીપલ વી બીકમ સ્પેલ બાઉન્ડ. આપણા શબ્દો ના આવે, એટલા અદ્ભુત દર્શન છે. વી ફીલ કે નહીં, ચૈતન્ય મહાપ્રભુ ઇઝ ધેર, રાઈટ ધેન એન્ડ ધેર, ત્યાં જ છે. અને અહીંયા આગળ નિત્યાનંદ પ્રભુ આગાહી કરે છે કે અદ્ભુત મંદિર બનશે ને ત્યાં આગળ ચૈતન્ય મહાપ્રભુની આરાધના થશે. પ્રભુ માયા વૃદ્ધ શિવ આસી પુનરિયા, નિજ કાર્ય સાધી બેક પ્રભુર ઈચ્છાય. પ્રભુની ઈચ્છાથી આ બધું થશે. અને શ્રી જીવ ગોસ્વામી જે છે નિત્યાનંદ પ્રભુનું ગ્લોરિફિકેશન કરે છે. એત સુની જીવ બલ તબે કર જોડ કરી, પ્રભુ રે જિજ્ઞાસે વૃત્તા પદ યુગ ધરી. ઓહે પ્રભુ તુમી શેષ તત્વે નિદાન, ધામ રૂપ નામ તત્વ તોમારી વિધાન. જીવ ગોસ્વામી મહારાજ એમને થેન્ક યુ કહે છે, તમારા કારણે મને આ બધું ભવિષ્ય પણ જાણવા મળે છે. એને સો અને તમે પોતે સાક્ષાત શેષનાગ છો અને તમારા કારણે ધામનો અને નામનો પ્રકાશ થાય છે. આપણને જો નામ મળે, આપણને ધામના દર્શન મળે, ધામના વિશે સાંભળવા મળે, માત્ર ને માત્ર નિત્યાનંદ પ્રભુની કૃપાથી મળે છે. રાઈટ, આદિગુરુ છે ને એટલા માટે. we'll stop today here because we will discuss કે ઘણા બધા ભક્તોએ એવી ઈચ્છા કરી છે કે એમને જાણવું છે કે કેવી રીતે માયાપુર જવા માટેની વ્યવસ્થા છે અને આખું આયોજન કેવી રીતે થયેલું છે. તો આઈ હેવ રિક્વેસ્ટેડ પાર્થ પ્રભુ ટુ જોઈન અને હી વિલ શેર, વી વિલ ટુગેધર ઓલ્સો શેર કે શું મંદિર તરફથી આપણે વ્યવસ્થા કરેલી છે અને એ ઉપરાંત બીજી બધી કઈ રીતે વ્યવસ્થા છે કે જેથી કરીને જઈ શકાય. અને then we can all take benefit of this ધામ. અને આપણું આજે ધામ મહાત્મા જે છે that will continue even tomorrow also, કારણ કે it is really worth, કારણ કે આપણામાંના મોટા ભાગના આવી રહ્યા છે અને ત્યાં જતા પહેલા ધામના મહાત્મા વિશે સાંભળવું તે જરૂરી છે. યસ પાર્થ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ, થેન્ક યુ. હરે કૃષ્ણ. યસ, so you are co-host now, so you want to share something or you want me to share something, let me know. જી પ્રભુ, હરે કૃષ્ણ બધાને. જેમ ઓલરેડી આપણે આજે 5મા દિવસે નવદ્વીપ ધામ માયાપુરનું મહાત્મ્ય જાણી રહ્યા છીએ, તો પ્રભુ સરસ આપણને એક્સપ્લેન કરે છે અને લગભગ જેમનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે એને પણ એમ મન થાય કે હજી એકવાર રજીસ્ટ્રેશન કરાવ્યું. એટલું સરસ આપણે ત્યાંનું મહાત્મ્ય જાણી રહ્યા છીએ. તો થોડી ડિટેલ્સ છે તમારી સાથે શેર કરવાની લોજિસ્ટિકલી, કે જેમને પણ જવાની ઈચ્છા છે એ લોકો કઈ રીતે જઈ શકે. ઘણા બધા ક્વેશ્ચન્સ હોય કે એક્સપેન્સ કેટલો થાય, વ્યવસ્થા કઈ રીતે હશે. તો નાનકડું એક ટેબલ છે, જનરલી જેને ઈચ્છા હતી એ બધાને આપણે ગ્રુપમાં એડ કરેલા છે અને ગ્રુપમાં એ ટેબલ પણ શેર કરેલું છે. પણ સ્ટીલ થોડું એવું છે કે કોઈ એક્સપ્લેન કરે તો વધારે સારી રીતે સમજી શકાય. સ્ક્રીન મારી વિઝિબલ છે? યસ. તો એક એનું ટેબલ છે એ આવી રીતે છે. અલગ અલગ રૂમ કેટેગરી છે, જેમાંથી જે અવેલેબલ કેટેગરીઝ અત્યારે બાકી છે એનું લિસ્ટ છે. નોન એસી અને એસી બે અલગ અલગ વ્યવસ્થા છે આપણી અનુકૂળતા પ્રમાણે. નોન એસીમાં 2 ભવન છે, વામસી ભવન અને નામહટ્ટા ભવન. એમાં બંનેમાં નોર્મલ અને ઇકોનોમી 2 ઓપ્શન છે. ઇકોનોમીમાં થોડીક રૂમની કેટેગરી છે એ સમજી શકાય કે ઇકોનોમિક જેવી હોય અને પેલામાં રૂમ થોડા વધારે સ્પેશિયસ હોય. આ જે બિલ્ડિંગ છે નોન એસી, એમાં કોઈ લિફ્ટ ફેસિલિટી નથી. સિંગલ ઓક્યુપન્સી, ડબલ ઓક્યુપન્સી અને અપ ટુ 6 ડિવોટીઝ ઇન 1 રૂમ, એ રીતે અલગ અલગ વ્યવસ્થા છે. ફોર એક્ઝામ્પલ તમે નામહટ્ટામાં જાઓ તો નામહટ્ટામાં પહેલી જે છે સૌથી પહેલી રો, પહેલી કોલમમાં 4 બેડ એક રૂમમાં હોય, સિંગલ ઓક્યુપન્સી, કે આખા રૂમમાં તમારે એકલા રહેવું હોય તો પર પર્સન કોસ્ટ જે છે એ છે 12,000 રૂપીસ, 12,000 રૂપિયા. જો તમે શેરિંગ કરવા માંગતા હો અને એક રૂમમાં 2 જણા રહેવા માંગતા હો તો 10,000 રૂપિયા પર પર્સન. 3 ડિવોટીઝ હોય તો 9,500 અને 4 ડિવોટીઝ હોય તો 9,000. એટલે 4 જણા જો શેર કરવા તૈયાર હોય તો પર પર્સન 9,000 રૂપિયા કોસ્ટ આવે નામહટ્ટામાં, નોન એસીમાં, નોર્મલમાં. અને એ જ વસ્તુ ઇકોનોમીમાં છે તો એ તમારે પર પર્સન 9,600 સિંગલ ઓક્યુપન્સી થી ચાલુ થાય અને જો 4 જણા સાથે શેર કરવા માંગતા હો તો 7,200 પર પર્સન થાય.
આ જે અમાઉન્ટ છે એ છે પર પર્સન પ્રતિ વ્યક્તિ 5 દિવસની કોસ્ટ છે. આપણી જે યાત્રા છે 3 નવેમ્બર થી 8 નવેમ્બર વચ્ચે છે. એટલે 3 તારીખે સવારે ત્યાં આપણે પહોંચીએ, ત્યાંથી આપણને મતલબ રૂમમાં ચેક ઇન મળે સવારે 9 વાગ્યાથી 10 વાગ્યાની આસપાસ. એટલે 3ની રાત, 4થી રાત, 5મી રાત, 6ઠી રાત અને 7મી રાત, 8મી ના સવારે 8 વાગ્યા સુધીમાં ચેકઆઉટ સમય છે. એટલે 5 દિવસનો આપણો સ્ટે ત્યાં થઈ ગયો. એ સિવાયનું જે ફૂડ જે છે એ પણ આમાં ઇન્ક્લુડેડ છે. જનરલી રોજના 3 મીલ હોય, બ્રેકફાસ્ટ પ્રસાદમ, લંચ પ્રસાદમ અને ડિનર પ્રસાદમ, તો એ પણ આમાં ઇન્ક્લુડ છે. સાથે સાથે લોકલ ટ્રાન્સપોર્ટેશન 5 દિવસ દરમિયાન આપણે જે કોઈ પણ યાત્રા ત્યાં કરીએ, બસમાં છે કે ગાડીમાં છે કે ઇવન અમુક પ્લેસીસ ઉપર જેમ આપણે રોજ જોઈએ છીએ બધા અલગ અલગ લીલાઓમાં કે આપણે નવદ્વીપ ધામ, નવદ્વીપ છે બધા, તો હોળીમાં પણ બાય બોટ પણ જવાનું થાય. તો એ બધું જ જે છે આમાં ઇન્ક્લુડેડ છે. પ્લસ માયાપુર જે છે એ કોલકાતાથી લગભગ 130 કિલોમીટરના ડિસ્ટન્સ પર છે. એટલે ત્યાંથી જે કલકત્તા આપણે પહોંચવાનું થાય બાય એર કે બાય ટ્રેન, જે રીતે પણ આપણે પહોંચીએ તો ત્યાં કલકત્તા એરપોર્ટ ઉપરથી અથવા તો હાવડા રેલવે સ્ટેશન પરથી ત્યાંથી પિકઅપ કરી અને તમને 3 થી 4 કલાકની જે જર્ની છે માયાપુર, એ વ્યવસ્થા પણ આમાં ઇન્ક્લુડેડ છે. બસ અથવા તો ટેમ્પો ટ્રાવેલર અથવા તો ગાડી, જે કંઈ પણ તમારો સમય હશે ને એ પ્રમાણે જેટલા ડિવોટીસ હશે એ પ્રમાણે વ્યવસ્થા કરવામાં આવશે. એટલે આ તમારી બેઝિક કોસ્ટ થઈ ગઈ, જેની અંદર આ બધું ઇન્ક્લુડેડ છે. આ નામહટ્ટાની વાત થઈ. એવી જ રીતે વંશી અને બીજી બધી એસી કેટેગરી પણ છે. એસી બિલ્ડિંગ જે છે એની અંદર લિફ્ટની ફેસિલિટી પણ છે ઈશોધ્યાન અને ગીતા ભવનમાં. એટલે કોઈ ઓલ્ડ એજ હોય, સિનિયર સિટીઝન હોય કે ગોઠણની તકલીફ હોય તો એવા લોકોએ આ ઓપ્શન ચૂઝ કરવો જોઈએ. તો બસ બાકી જ આવી રીતે બાકી બધી કેટેગરી છે. એટલે સેલ્ફ એક્સપ્લેનેટરી છે. તમે ચાર્ટ વાંચશો એટલે ખ્યાલ આવી જશે. તેમ છતાં કોઈ પ્રોબ્લેમ હોય તો આફ્ટર ક્લાસ તમે મારો સંપર્ક કરી શકો છો. મોટું આપણે આમાં ગણીએ તો કલકત્તાનો આપણો બધો એક્સપેન્સીસ આવી ગયો, ફૂડ, એકોમોડેશન, ટ્રાન્સપોર્ટેશન. એ સિવાય જે આપણો જે ખર્ચ છે એ છે આપણે જ્યાં રહેતા હોઈએ ત્યાંથી કલકત્તા પહોંચવાનો. તો એમાં 2 ઓપ્શન છે, બાય ટ્રેન અને બાય ફ્લાઇટ. મોટાભાગના લોકો આપણા જે ડિવોટીસ છે ગુજરાતથી અને મુંબઈથી આવી રહ્યા છે. અત્યાર સુધી લગભગ 40 to 45 લોકોનું રજીસ્ટ્રેશન થયું છે ગુજરાતમાંથી મતલબ કે ગુજરાતી લેંગ્વેજમાંથી. તો ગુજરાતમાંથી ટ્રેન છે, 2 મેજર ટ્રેન છે. એક છે અમદાવાદ હાવડા એક્સપ્રેસ 12833, એની અંદર 20 થી 22 ડિવોટીસ જઈ રહ્યા છે. અને બીજી એક ટ્રેન છે જે સૌરાષ્ટ્રથી નીકળે છે, એ છે શાલીમાર એક્સપ્રેસ. ટ્રેનમાં જવા આવવાનો ખર્ચો જે છે એ સ્લીપર ક્લાસની ટિકિટ લેવામાં આવે તો રફલી 800 રૂપીસ પર પર્સન એક સાઈડની કોસ્ટ છે. 800 રૂપિયા, 800 આવવાના અને 800 જવાના. અને આ સ્લીપર ક્લાસ થયો. એટલે ઓવરઓલ આખી ટ્રીપનો મિનિમમ એક્સપેન્સ છે લગભગ 9 થી 10 હજાર રૂપિયા જેવો થાય. જો નામહટ્ટા ઇકોનોમી 4 બેડેડ નોન એસી સિલેક્ટ કરવામાં આવે અને 4 ડીઓટી સાથે તો 7,200 રૂપિયામાં એ થાય. ગઈકાલે રાત્રે 11:30 વાગે એક ડીઓટી છે આપણા, ત્યારે કદાચ ભાગવતમ ક્લાસમાં આવ્યા છે કે નહીં ખ્યાલ નહીં, નયનેશ કારકર પ્રભુ, એમણે એમાં રજીસ્ટ્રેશન કરાવ્યું છે. લેટેસ્ટ આપણું ગુજરાતી ભાષાનું રજીસ્ટ્રેશન છે, એમણે એમાં કરાવ્યું છે. તો એ મિનિમમ ખર્ચો 7,200, અને જો સ્લીપર ક્લાસની ટિકિટ હોય તો આવા જવાના 2,000 રૂપિયા તમે પકડો તો 9 થી 10,000 રૂપિયામાં આખી ટ્રીપ કવર થઈ શકે. એસી 3 ટિયરમાં ટિકિટ કરાવવામાં આવે તો 2,000 રૂપીઝ એક સાઈડની ટિકિટ છે, 2,000 રૂપિયા. સેકન્ડ એસી 2 ટિયરમાં કરવામાં આવે તો 3,000 રૂપિયા. અને ફ્લાઇટની અંદર અમદાવાદથી અને મુંબઈથી બંનેથી જે કોસ્ટિંગ છે લગભગ જેમણે પહેલા કરાવ્યું હતું 8,500 થી 9,000 ની આજુબાજુ કોસ્ટિંગ છે. ફ્લાઇટની જે પ્રાઇસ છે એ થોડી ફ્લક્ચ્યુએટ થતી હોય છે ડિપેન્ડિંગ ઓન ધ અલ્ગોરિધમ. ગઈકાલેની પરમ દિવસે એક ડિવોટીએ અમદાવાદથી કલકત્તાની 6,500 રૂપિયા પર હેડમાં પણ ટિકિટ કરાવેલી છે. અત્યારે પણ લગભગ 7,000 7,500 ની આસપાસ મળે છે. એટલે જો ફ્લાઇટમાં બુકિંગ કરવામાં આવે તો મિનિમમ ખર્ચો પર હેડ જે છે એ તમારો લગભગ 25,000 ની આસપાસ થાય. એટલે રેન્જિંગ ફ્રોમ 9-10,000 ટુ 25-30,000 આખી યાત્રાની કોસ્ટ થાય. તો આ એનું એક બેઝિક ટ્રાન્સપોર્ટેશન, એકોમોડેશન અને આ રીતની બધી વ્યવસ્થા છે. આને લઈ અને કોઈ ક્વેશ્ચન હોય, પ્રશ્ન હોય તો તમે મને પૂછી શકો છો. રજીસ્ટ્રેશનની વિન્ડો લગભગ છેલ્લા 24 કલાક છે અત્યારે એવું કહી શકાય. એટલે તાત્કાલિક આપણે આના માટે એક્ટ કરવું જોઈએ. બુકિંગ માટે ટ્રેન અને ફ્લાઇટનું છે તમારા જે કોઈ પણ રેલવેના એજન્ટો, ટ્રાવેલ એજન્ટો, એનો સંપર્ક કરવો હિતાવહ છે. ટિકિટ વેઇટિંગમાં જ મળશે અત્યારે. એટલે વેઇટિંગમાં લઈ અને પછી કઈ રીતે એનું ઓલ્ટરનેટ થઈ શકે એ આપણે વિચારવાનું રહે. અને તત્કાલ જે છે એ 24 કલાક પહેલા ઓપન થતું હોય છે. એટલે તત્કાલ માટે આપણે 31 તારીખની આજુબાજુ આપણે એક્ટ કરવાનું થાય.
હરે કૃષ્ણ પ્રભુ. સો હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ, બહુ સરસ, થેન્ક યુ વેરી મચ. ઇટ વોઝ બહુ જ ક્લિયર સૂચના છે. અને આ બધા જ બિલ્ડિંગ જે છે લગભગ સમજો ને કે 250 મીટરની આસપાસની રેન્જમાં હશે. અને મુખ્ય તો શું હોય કે સવારના ઉઠીને મંગલ આરતીમાં જવાનું હોય તો વોકેબલ ડિસ્ટન્સ છે બજારથી. અને ત્યાં આગળ તો સૂર્યોદય બી બહુ વહેલો થઈ જાય, 5, 5:15 આસપાસ તો સૂર્યોદય થઈ જાય. એટલે તમને લાગે કે અહીંયા આગળ આટલું વહેલું જાગવાનું, પણ ત્યાં આગળ એવું નહીં લાગે. અને હજારો ભક્તો સવારના મંગલ આરતીમાં જોડાતા હોય છે. હજારો એટલે આઈ એમ નોટ એક્ઝાગરેટિંગ, પ્રેક્ટિકલી ઇટ ઇઝ લાઈક ધેટ. સો અને એમની ભાવનાનો, એમના ભક્તિનો, એમની શ્રદ્ધાનો પ્રવાહ જે છે પેલું હોય ને કે પાણીના 2 લેવલ હોય તો એક જગ્યાથી બીજી જગ્યાએ ઓટોમેટિક વહે, તો એ આપણમાં ચોક્કસ આવતો હોય છે. એટલે ડુ ટ્રાય ટુ કમ અને કૃપાનો ચોક્કસ લાભ લો. આવા અવસર જે છે વારે વારે આવતા નથી જીવનમાં. અને જેવી રીતે અહીંયા ના કીધું કે જીવ ગોસ્વામી તો એવું કહે છે, મારે તો હવે માયાપુર છોડવાના વિચાર માત્રથી મારું હૃદય ચીરાઈ જાય છે. એટલે તમે વિચારી શકો છો કે કેટલી અદ્ભુત જગ્યા છે. લેટ અસ ઓલ ટેક બેનિફિટ. અને જે કંઈ પણ તમારે સપોર્ટ જોઈતો હોય, ક્લેરિટી જોઈતી હોય, જેવી રીતે પાર્થ પ્રભુજીએ કીધું, તો એ મને, જિજ્ઞેશ દરબાર પ્રભુને, અમરીશ પટેલ પ્રભુને, કોઈને પણ તમે સંપર્ક કરી શકો છો. કારણ કે હવે ટાઈમ બહુ ઓછો છે, એટલે યુ નીડ પ્રોપર હેન્ડ હોલ્ડિંગ. અને બીજી કંઈ પણ તમારે ક્લેરિટી જોઈતી હોય તો એ ક્લેરિટી મળી જશે. આપણે એના મહાત્મા વિશેની ચર્ચા કન્ટિન્યુ કરીશું કાલનો ઓનવર્ડ્સ. બીજું કંઈ એડ કરવું છે પાર્થ પ્રભુ? ના બસ પ્રભુ, નવા ટીઓવીપી નું જે નવું બિલ્ડિંગ છે એમાં મંગળ આરતી એક સાથે 10 થી 12,000 લોકો કરી શકે એટલો વિશાળ એનો હોલ હશે એવું છે સર. 3 ફૂટબોલ ગ્રાઉન્ડ, હા 3 ફૂટબોલ ગ્રાઉન્ડ ભેગા થાય ને એટલો તો ખાલી એનું મંગળ આરતી નું હોલ હશે એવું કે. હરી બોલ. નિત્યાનંદ પ્રભુએ જેની આગાહી કરી હતી એ મંદિર કંઈ જેવું તેવું થોડું હોય. અને આખા વિશ્વનું સૌથી મોટું મંદિર. હા, સો લેટ અસ ઓલ પ્રે. જે લોકો જોડાઈ રહ્યા છે તેમને પણ અત્યારથી જ પોતાની જેને કહેવાય ને જપ સંખ્યા વધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. અને બધી જ રીતે આ 5 દિવસનો પૂરેપૂરો લાભ મળે તેવી મનથી ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. ઓકે, સો વિલ એન્ડ ઇટ ટુડે, કારણ કે 8 વાગે પેલા ક્લાસ ચાલુ થઈ જાય છે. થેન્ક યુ વેરી મચ ઓલ ઓફ યુ, and we will continue tomorrow. Thank you પાર્થ પ્રભુ એન્ડ ઓલ એડમિન્સ, અને જે કોઈ પણ આવી રહ્યા છે તેમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. સો દેટ આપણે બધા સાથે આ મહાન ધામનો લાભ લઈ શકીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રીધામ માયાપુર કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ